આજે આપણે બકરાના પાયા બનાવશું અને આપણે શેકવાનું ચાલુ કરી દીધું હ અને આનો ભઠ્ઠો સારો બનાવીને અંદર શેકશું બરોબર. તો મિત્રો આપણે હવે વઘારની પ્રોસેસ ચાલુ કરશું. તો હવે નાખી દઈશું પ્રથમ તેલ. તો મિત્રો આપણે હવે તેલ થઈ ગયું છે. આખો મસાલો છે. હવે બાજિયા છે, તજ છે, મોટી એલાચી, નાની જૈવિત્રી, લવિંગ અને તજ. તો મિત્રો આપણે તેલ થઈ ગયું છે. તો હવે નાખી દઈશું ડુંગળી અંદર. તો આપણે હવે નાખી દઈશું અંદર મીઠું. બીજો આવડે સ્વાદ પ્રમાણે નાખવું બરાબર. મિત્રો જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો અને વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો આપણે હવે ડુંગળી થઈ ગઈ છે. તો આદુ, લસણ અને મરચાંની પેસ્ટ અંદર નાખી દઈશું.
તો હવે નાખી દઈશું આપણે ટામેટા અંદર. તો મિત્રો આપણે હવે મસાલો બધો થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે ગરમ મસાલો બધો નાખશું, જેમાં મરચું છે, ધાણા જીરું છે, હળદર છે અને ગરમ મસાલો છે. તો હવે અંદર એડ કરી નાખશું આપણે. પાણી પછી નાખી દઈશું. થોડું પાણી એડ કરશું ત્યારે એટલે મસાલો આપણો બની ના જાય, મરચું બધું. તો આપણે હવે નાખી દઈશું અંદર પાયા. હવે આપણે પાણી અંદર એડ કરશું. થોડું ના એટલે પૂરું થઈ જશે. બસ બાવાના હે ને ખદાડો. આજે આપણે બકરાના પાયા મંગાવ્યા હતા, એની સબ્જી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ખાવાની પ્રયાસ કરીશું. શાક એક નંબર મટન પાયા બન્યા છે હો ભાઈ. એક નંબર જોરદાર. આજ તો વાત જ નહીં થાય એવી, જોરદાર બન્યું. પાયાની વાત થાય, જોરદાર બન્યું આજ એક મુકેશભાઈ. નંબર બન્યું.